Computer Fundamental, Chapter 3, Output Device. Introduction. An output device receives information from the computer. આઉટપુટ ડિવાઇસ કમ્પ્યુટર પાસેથી ઇન્ફોર્મેશન રિસીવ કરે છે, મેળવે છે, and translates it from machine language to a form that human can read. અને પછી શું કરે છે તો કમ્પ્યુટર પાસેથી જે પણ કાંઈ ઇન્ફોર્મેશન આવી છે એને ટ્રાન્સલેટ કરે છે. કેમાંથી? તો કે મશીન લેંગ્વેજમાંથી, કમ્પ્યુટર સમજી શકે એવી લેંગ્વેજમાંથી કમ્પ્યુટર વાંચી શકે એવી લેંગ્વેજમાં ટ્રાન્સલેટ કરે છે. સો દેટ અનધર મશીન કેન રીડ ધ ઇન્ફોર્મેશન. એને કારણે બીજા મશીન આ ઇન્ફોર્મેશન રીડ કરી શકે છે. An output device is any piece of computer hardware equipment used to communicate with the result of data processing carried out by an information processing system to the outside world. આમાં શું કીધું? આઉટપુટ ડિવાઇસ એક પ્રકારનું કોમ્પ્યુટર હાર્ડવેર જ છે. એનું કામ શું છે તો કે કોમ્યુનિકેટ કરવા મતલબ કે જે પણ કાંઈ ડેટા આપણે આપ્યા એની પ્રોસેસ થવી, પ્રોસેસમાંથી આપણને રિઝલ્ટ મળ્યું હશે. એ જે રિઝલ્ટ મળ્યું હોય એ રિઝલ્ટને બહારની દુનિયામાં આપવા માટે, પછી ગમે એ રીતના કોઈ માણસને આપવું છે, બીજા કોઈ કોમ્પ્યુટરને આપવું છે, તો આનો મતલબ શું થાય છે? કોમ્પ્યુટરની અંદર જે પણ કાંઈ માહિતી પડી છે એ માહિતી જ્યારે આપણે માણસને આપવાની હોય ત્યારે આપણે આઉટપુટ ડિવાઇસનો ઉપયોગ કરવાનો થાય. The computer would be of no use if the result after processing are not disseminated. કોમ્પ્યુટર આવું નકામું છે એમ કીધું. જો એનું રિઝલ્ટ મળે એ માણસને પાછું ન મળતું હોય તો. હવે તમને સીધી સાદી વસ્તુ કહું, આપણે બેંકમાં દર મહિને હપ્તો જમા કરીએ અને 10 વર્ષ પછી બેંકે મારા પૈસા નથી દેવા તો કોઈ જમા કરાવશે? એવી વસ્તુ છે કે આપણે કોમ્પ્યુટર માહિતી આપીએ છીએ. શા માટે? તો કે એની પ્રોસેસ થઈ અને એ સેવ કરશે ને આપણે જ્યારે જોઈએ ત્યારે આપણે પાછું મળી રહીએ. પણ એ પાછું આપે જ નહીં તો કોઈ વ્યક્તિ એનો ઉપયોગ કરે નહીં. Output devices convert information from machine readable form to human readable form. આઉટપુટ ડિવાઇસ શું કરે તો મશીન જે વસ્તુ વાંચી શકે છે એ વસ્તુને, એ માહિતીને માણસ વાંચી શકે એવા ફોર્મમાં કન્વર્ટ કરી દે છે. This form of output is known as soft copy and the form of output which we are getting on the printer is known as hard copy. આમાં શું કીધું છે કે આઉટપુટ ડિવાઇસ કે જે કોમ્પ્યુટર સમજી શકે એવા ફોર્મમાં છે એને સોફ્ટ કોપી કહે છે. કોમ્પ્યુટર સ્ક્રીનમાં અત્યારે આપણને જે દેખાય છે એને શું કહેવાય? સોફ્ટ કોપી. અને એ જ આઉટપુટ આપણે જો પ્રિન્ટર દ્વારા આપણે પ્રિન્ટ કાઢીએ તો એને કહેવાય હાર્ડ કોપી. સોફ્ટ કોપી એટલે મોનિટર પર જે દેખાય એને સોફ્ટ કોપી કહેવાય અને પ્રિન્ટ આઉટ કાઢીએ એને હાર્ડ કોપી કહેવાય. Since most information from a computer is output in either a visual or auditorial format. જો અત્યારે મોટાભાગની જે ઇન્ફોર્મેશન છે કોમ્પ્યુટરમાં જે આઉટપુટ મળે છે એ વિઝ્યુઅલી જોઈ શકાય એવી હશે અથવા સાંભળી શકાય એવી ફોર્મેટમાં હશે. ધ મોસ્ટ કોમન આઉટપુટ ડિવાઇસ આર ધ મોનિટર એન્ડ સ્પીકર. અને મોટાભાગમાં અત્યારે જે આઉટપુટ ડિવાઇસ તરીકે ઉપયોગ કોઈનો થાય છે તો છે મોનિટર અને સ્પીકર. ધેઝ ટુ ડિવાઇસીસ પ્રોવાઈડ ઇન્સ્ટન્ટ ફીડબેક ટુ ધ યુઝર્સ ઇનપુટ. યુઝરે જે પણ કાંઈ ઇનપુટ કર્યું હોય એનું ફટાફટ પાછું તમને આઉટપુટ આપશે. સચ એઝ ડિસ્પ્લેઇંગ કેરેક્ટર એઝ ધે આર ટાઈપ્ડ ઓર પ્લેઇંગ એ સોંગ સિલેક્ટેડ ફ્રોમ ધ પ્લેલિસ્ટ. હવે એક્ઝામ્પલ આપ્યું છે કે તમે કોઈ પણ કીબોર્ડમાંથી સ્વિચ પ્રેસ કરો એટલે સીધે સ્વિચનું આઉટપુટ આપણને મોનિટર પર જોવા મળે છે. અને પ્લેલિસ્ટમાં કોઈ પણ સોંગ પર ડબલ ક્લિક કરીએ તો ડાયરેક્ટલી આપણને એ સોંગ સાંભળવા મળશે. તો આનો ઇન્સ્ટન્ટલી આન્સર આપણને આપે છે. While monitor are and speaker are the most common output device, there are many others. મોનિટર અને સ્પીકર કોમન આઉટપુટ ડિવાઇસ છે પણ આવા બીજા ઘણા બધા આઉટપુટ ડિવાઇસ છે. સમ એક્ઝામ્પલ્સ ઇન્ક્લુડ હેડફોન, પ્રિન્ટર, પ્રોજેક્ટર્સ, લાઇટિંગ કંટ્રોલ સિસ્ટમ, ઓડિયો રેકોર્ડિંગ ડિવાઇસ એન્ડ રોબોટિક મશીન્સ. એની એક્ઝામ્પલ આપ્યા છે, ઘણા બધા અલગ અલગ એક્ઝામ્પલ છે. એ કોમ્પ્યુટર વિધાઉટ એન આઉટપુટ ડિવાઇસ કનેક્ટેડ ટુ ઇટ ઇઝ એ પ્રીટી યુઝલેસ. હવે કોમ્પ્યુટર હોય એની સાથે આઉટપુટ ડિવાઇસ જો કનેક્ટ કરવામાં ના આવે તો એકદમ યુઝલેસ છે. Since the output is
વોટ વી ઇન્ટરેક્ટ વિથ. આઉટપુટ શું છે? તો કે આપણે શું ઇન્ટરેક્ટ કરીએ છીએ એ બતાવે છે. આઉટપુટ કેન બી કેટેગરાઇઝ ઇન 4 ટાઈપ્સ. આઉટપુટ આપણે 4 કેટેગરીમાં અલગ અલગ ડિવાઈડ કરી શકીએ. ટેક્સ્ટ, ગ્રાફિક્સ, ઓડિયો એન્ડ વિડીયો. ઓલ્ધો ટુડે મોસ્ટ ઓફ ધ આઉટપુટ ડિવાઇસ વી સી ઇઝ મિક્સ્ડ વન. આપણે 4માં અલગ અલગ કેટેગરાઇઝ કરી શકીએ છીએ, પણ અત્યારે આપણે જે આઉટપુટ જોવા મળે છે મિક્સિંગમાં હોય. ટેક્સ્ટ એન્ડ ગ્રાફિક્સ ટુગેધર મોસ્ટ ઓફ ધ ટાઈમ અલોંગ વિથ ઓડિયો ઓર વિડીયો. ટેક્સ્ટ અને ગ્રાફિક્સ છે એ અત્યારે ઓડિયો અને વિડીયો સાથે આપણને જોવા મળે છે. There are many type of output device which are listed as below. ઘણા બધા આઉટપુટ ડિવાઇસ છે જે નીચે પ્રમાણે બતાવવામાં આવ્યા છે. પેલું છે મોનિટર. મોનિટર્સ, ઓલ ઓફ યુ નો ધેટ મોનિટર સ્ટેન્ડ ફોર. આપણે બધા મોનિટર્સ જાણીએ છીએ. મોનિટર આર ધ મોસ્ટ કોમન ટાઈપ ઓફ આઉટપુટ ડિવાઇસ. અત્યારે બધાથી કોમન આઉટપુટ ડિવાઇસ છે મોનિટર છે. વિચ ઇઝ મસ્ટ વિથ કોમ્પ્યુટર, કે જે કોમ્પ્યુટર સાથે આવેલું હોય છે. ફોલોઈંગ કેન બી કેટેગરાઇઝ એ ટાઈપ્સ ઓફ મોનિટર. મોનિટરના અલગ અલગ ટાઈપ છે. એમાં પેલું છે CRT, કેથોડ રે ટ્યુબ મોનિટર, કે જે મોટી સાઇઝના ટીવી જેવા આવતા. LCD, લિક્વિડ ક્રિસ્ટલ ડિસ્પ્લે મોનિટર. LED, લાઇટ ઇમિટિંગ ડાયોડ મોનિટર. પ્લાઝ્મા ડિસ્પ્લે. પ્રોજેક્શન ડિવાઇસ. સમ ડિવાઇસ આર યુઝડ ઇન એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ. ઘણા બધા ડિવાઇસ એવા છે જે એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓર ટુ ગો ફોર ધ મીટિંગ વેન ધેર આર મેની પર્સન, કે એવી કોઈ મિટિંગમાં જેમાં એક કરતાં વધારે લોકો હોય છે, આવા ડિવાઇસનો યુઝ થાય છે. ફોલોઈંગ આર ડિફરન્ટ ટાઈપ ઓફ પ્રોજેક્શન ડિવાઇસ વિચ વી યુઝ. ઘણા બધા અલગ અલગ પ્રકારના પ્રોજેક્શન ડિવાઇસ છે જે નીચે મુજબ છે. સ્લાઇડ પ્રોજેક્ટર, OHP ઓવરહેડ પ્રોજેક્ટર, LCD પ્રોજેક્ટર. નેક્સ્ટ પ્રિન્ટર. પ્રિન્ટર આર અનધર ઇમ્પોર્ટન્ટ રિક્વાયરમેન્ટ ઓફ ડે ટુ ડે લાઈફ. અત્યારે પ્રિન્ટરની બહુ જરૂરિયાત ઊભી થાય છે. ટુડે વી યુઝ કોમ્પ્યુટર એવરીવેર એન્ડ એઝ એ રિઝલ્ટ વી વોન્ટ સમ આઉટપુટ ઓન પેપર. અત્યારે કોમ્પ્યુટરનો દરરોજનો ઉપયોગ વધતો જાય છે અને એમાં અમુક એવા આઉટપુટ હોય, અમુક જે રિઝલ્ટ હોય આપણે પેપર ઉપર છાપવાના થતા હોય છે. પ્રિન્ટર આર યુઝડ ફોર ટેકિંગ હાર્ડ કોપી. હાર્ડ કોપી લેવા માટે પ્રિન્ટરનો ઉપયોગ થાય છે. ફોલોઈંગ આર ધ ટુ મેઇન કેટેગરી ટાઈપ્સ ઓફ પ્રિન્ટર. ઇમ્પેક્ટ પ્રિન્ટર અને નોન ઇમ્પેક્ટ પ્રિન્ટર. એન્ડ ધેન નેક્સ્ટ પ્લોટર. આ છે પ્લોટર. આ એક પ્રિન્ટર જેવું છે પણ પ્રિન્ટરના પ્રકારમાં નથી આવતું. Other output device apart from monitor, projector and printers, there are also other types of output device which are used with computer depending on the requirement. પ્રોજેક્ટર, મોનિટર ને પ્રિન્ટર સિવાય પણ ઘણા બધા આઉટપુટ ડિવાઇસ છે, પણ તમારી જરૂરિયાત પ્રમાણે આપણે એને યુઝ કરીએ છીએ. સ્પીકર, હેડફોન, હેડ માઉન્ટેડ ડિસ્પ્લે, ફિલ્મ રેકોર્ડર. Factor affecting quality of output. A display device is an output device that visually convey text, graphics and video information. હવે એમ કીધું છે ડિસ્પ્લે જે છે એની અંદર આઉટપુટ ડિવાઇસ યુઝ થાય છે. એની અંદર શું હોય છે તો ટેક્સ્ટ, ગ્રાફિક્સ ને વિડીયો આપણે જોવાના હોય છે. ઇન્ફોર્મેશન શોન એટ ડિસ્પ્લે ડિવાઇસ ઇઝ કોલ્ડ સોફ્ટ કોપી બીકોઝ ધ ઇન્ફોર્મેશન એક્ઝિસ્ટ ઇલેક્ટ્રોનિકલી. હવે જે આપણને ઇન્ફોર્મેશન ડિસ્પ્લેમાં દેખાય છે એને સોફ્ટ કોપી કહેવાય. શા માટે? તો કે ઇલેક્ટ્રોનિકલી જોવા મળે છે અને એમાં આપણને ફેરફાર કરવો એકદમ ઇઝી છે. એન્ડ ઇઝ ડિસ્પ્લે ફોર એ ટેમ્પરરી પીરિયડ ઓફ ટાઈમ. અને થોડાક સમય માટે જ બતાવવામાં આવે છે. ડિસ્પ્લે ડિવાઇસ ઇન્ક્લુડ CRT મોનિટર, LCD મોનિટર એન્ડ ડિસ્પ્લે, ગેસ પ્લાઝમા મોનિટર એન્ડ ટેલિવિઝન. અલગ અલગ ડિસ્પ્લે ડિવાઇસની વાત કરી. CRT મોનિટર, LCD મોનિટર, બીજા કોઈ ડિસ્પ્લે હોય, ગેસ પ્લાઝમા મોનિટર હોય, ટેલિવિઝન હોય, આ બધા ડિસ્પ્લે ડિવાઇસ છે. Apart from this, output can also be printed using printer, which are of two types, impact and non-impact printer. અને કીધું કે આનું પ્રિન્ટ આઉટ કાઢ્યું તો આપણે પ્રિન્ટરમાં ઇમ્પેક્ટ અથવા નોન ઇમ્પેક્ટ પ્રિન્ટરમાં પ્રિન્ટ કાઢી શકીએ. આપણે આગળ વાત કરી ગયા. They too also have specific factor that affect the quality of output. અને આના ઘણા એવા ફીચર્સ છે કે જે આપણી જે આઉટપુટની ક્વોલિટી છે એને અસર કરે છે. તો એ જોઈએ આપણે આગળ. લેટ્સ ગો
through some factors, or you can say some terms related to a quality of output as followed. પિક્સેલ, એમાં સૌ પ્રથમ છે પિક્સેલ. પિક્સેલ એટલે શું જોઈએ. એ CRT મોનિટર સ્ક્રીન ઇઝ કોટેડ વિથ ટીની ડોટ ઓફ ફોસ્ફરસ મટીરિયલ. આખી જે મોનિટરની સ્ક્રીન હોય ને એને આખી કવર કરવામાં આવી, કોટ કરવામાં આવી હોય એક નાના નાના ટપકાઓથી, અને નાના નાના ટપકા કેના હોય? ફોસ્ફરસ મટીરિયલના હોય. કોલ્ડ પિક્સેલ, આને પિક્સેલ કહેવામાં આવે. ધેટ ગ્લો, એ પ્રકાશિત થાય છે વેન ઇલેક્ટ્રિકલી ચાર્જ ટુ પ્રોડ્યુસ એન ઇમેજ. જ્યારે ઇલેક્ટ્રિકલી આપણે જ્યારે કોઈ પણ ઇમેજ પ્રોડ્યુસ કરવા માંગીએ ત્યારે આ ગ્લો થશે, પ્રકાશિત થશે, અને આપણને આખું ચિત્ર જોવા મળશે, ઇમેજ જોવા મળશે. રિઝોલ્યુશન, ધીસ ઇઝ વોટ which describe the sharpness and clearness of that image. રિઝોલ્યુશન શું છે? તો કોઈ પણ ઇમેજ છે એની એક શાર્પનેસ અને ક્લિયરનેસ જોવા મળે, કે આપણને ખબર પડે આમ ચિત્ર ધૂંધળું દેખાતું હોય, કે આમ વ્યવસ્થિત ક્લિયર ના હોય, અને આપણે કહીએ આ વ્યવસ્થિત ક્લિયર ચિત્ર નથી, અને એકદમ ચોખ્ખું દેખાતું હોય, કેમ કે એકદમ ક્લિયર ફોટો છે. તો આ રિઝોલ્યુશન નક્કી કરે છે કેટલું, જેમ સારું રિઝોલ્યુશન એમ ક્લિયર સારું હશે. ઇઝ રિલેટેડ ડાયરેક્ટલી ટુ ધ નંબર ઓફ પિક્સલ એ મોનિટર કેન ડિસ્પ્લે. આ ડાયરેક્ટ એની સાથે એટેચ છે, તો કે મોનિટરમાં આપણને કેટલા પિક્સલ એક સાથે જોવા મળે છે. જેમ વધુ પિક્સલ હોય એમ રિઝોલ્યુશન સારું હોય ને એમ ચિત્ર સારું જોવા મળશે. ધ ગ્રેટર ધ નંબર ઓફ પિક્સલ ઇઝ ડિસ્પ્લે યુઝ ધ બેટર ધ ક્વોલિટી ઓફ ધ ઇમેજ. કીધું ને કે જેમ વધારે પિક્સલ હશે એમ ઇમેજની ક્વોલિટી સારી હશે. જનરલી અત્યારે મોનિટરમાં ઘણા બધા સારા આઉટપુટ મળે છે. પહેલાં 600x800 આવતું, એનાથી પણ ઓછું પહેલાં આવતું, પણ જનરલી જ્યારે GUI આવી ગયું ત્યારે 600x800ની સ્ક્રીન આવી હતી. એટલે કે 600 છે એ ઊભું હોય ને 800 હોય આડું હોય. પછી ધીરે ધીરે 1024x786 આવી ગયું. પછી આગળ જતાં ધીરે ધીરે એની વધતી ગઈ. અત્યારે તો બહુ વધારે આવી ગયું છે, 1200-1500 સુધી આવી ગઈ છે. તો આ બધા રિઝોલ્યુશન છે, એટલે એકદમ સારું અને ક્લિયર ફોટો આપણે જોઈ શકીએ છીએ. ડોટ પિચ, ધીસ ઇઝ એ મેઝર ઓફ ઇમેજ ક્લિયરિટી. ઇમેજની ક્લિયરિટી મેચ કરવા માટે. ઇઝ ધ ડિસ્ટન્સ બિટવીન ઇચ પિક્સલ ઓન એ ડિસ્પ્લે. ડિસ્પ્લેમાં જે બે પિક્સેલ હોય એની વચ્ચેની જગ્યાને ડોટ પિચ કહેવાય છે. તો સ્મોલર ધ ડિસ્ટન્સ બિટવીન પિક્સલ ડોટ પિચ ધ શાર્પનેસ ધ ઇમેજ. જેમ ઓછી જગ્યા હોય એમ એકદમ જે આપણું ચિત્ર છે એકદમ શાર્પનેસ દેખાશે. રિફ્રેશ રેટ, ધીસ ઇઝ ધ સ્પીડ ધેટ એ મોનિટર રીડ્રો ઇમેજ ઓન સ્ક્રીન. હવે આ શું છે? મોનિટરની સ્પીડ છે કે કેટલા સમયે પાછી મોનિટર સ્ક્રીનને રીડ્રો કરે છે. આપણે સમજીએ છીએ કોઈ પણ વિડીયો છે એ એક કરતાં વધારે ચિત્રો દ્વારા બનાવવામાં આવેલું હોય. એક સ્ક્રીન હોય એ સેકન્ડમાં કેટલી બધી વખત ઇમેજ રીડ્રો થતી હોય, સેકન્ડની અંદર, એવું નહીં મિનિટ. એક સેકન્ડમાં કેટલી વખત જે છે એ સ્ક્રીન આખી રીડ્રો થતી હોય, ઓછામાં ઓછી 7 વખત તો થતી જ હોય, કે જેથી આપણને એમ થાય કે આખી ઇમેજ હલે છે. માઉસ પોઇન્ટર એક જગ્યાએથી બીજી જગ્યાએ તમે ખસેડો ત્યારે ઇમેજ આખી રીડ્રો થશે. કર્સર જ્યારે બોટમમાં હોય તો તમે મૂવ કર્યું તો અપ ગયું તો એ સ્ક્રીન રીડ્રો કરવી પડે, કારણ કે ત્યાં કર્સર તો ડ્રો કરવું પડે ને. એટલે આખી સ્ક્રીન રીડ્રો કરતું હોય. તો મોનિટર કેટલા સમયે સ્ક્રીનને રીડ્રો કરે છે અને શું કહેવાય છે? રિફ્રેશ રેટ. રિફ્રેશ રેટ શુડ બી ફાસ્ટ ઇનફ ટુ મેન્ટેન એ કોન્સ્ટન્ટ એન્ડ ફ્લિકર ફ્રી ઇમેજ. જો રિફ્રેશ રેટ એટલો ફાસ્ટ હોવો જોઈએ કે આપણને વ્યવસ્થિત કન્ટિન્યુ લાગે કે નહીં ઇમેજ વ્યવસ્થિત ચાલે છે, વિડીયો ચાલે છે. અને ફ્લિકર ફ્રી મીન્સ કે ચોઈટા વિના વિડીયો ચાલવું જોઈએ. એટલા માટે રિફ્રેશ રેટ છે સારો હોવો જોઈએ. DPI, dot per inch, is termed as a DPI. This term is mostly used with the printer in order to clarity of quality of printing. હવે શું કીધું છે? ડોટ પર ઇંચ, એટલે કે 1 ઇંચમાં કેટલા ડોટ છે, અને ખાસ કરીને પ્રિન્ટર સાથે એટેચ થયેલું છે. આપણું જે પ્રિન્ટરમાં જે પ્રિન્ટ થાય છે એ ડોટ ટપકાઓથી થાય છે. તો જેમ વધારે ટપકા એમ ક્લિયરિટી સારી. તો મોર DPI ઇમેજ ઇઝ મોર ક્લિયર. જેમ વધારે DPI એમ ઇમેજ વધારે ક્લિયર હશે. તો DPIથી આપણને ખ્યાલ આવે કે પ્રિન્ટિંગ કેવું સારી ક્વોલિટીનું છે. જનરલી 100 DPI, 150 DPI, 300 DPI, 600 DPI. લેઝર પ્રિન્ટરમાં 600 DPI યુઝ કરે છે પ્રિન્ટિંગ માટે, કે જેથી એકદમ પ્રિન્ટ વ્યવસ્થિત અને પરફેક્ટ આવે છે.
The resolution of an LCD monitor or display generally is proportional to the size of the monitor or display. જનરલી જે રિઝોલ્યુશન છે એલસીડી અને ડિસ્પ્લેનું એની સાઇઝ ઉપર આધાર રાખે છે. ધેટ ઇઝ ધ રિઝોલ્યુશન ઇન્ક્રીઝ ફોર લાર્જર મોનિટર એન્ડ ડિવાઇસ. જેમ વધારે મોનિટર મોટા હોય કે એની સાઇઝ મોટી હશે એમ એની ક્લિયરિટી અને રિઝોલ્યુશન સારું હશે. મોનિટર. I think all of you are definitely aware about a word called monitor. તમને બધાને ખ્યાલ જ હશે મોનિટર શું વસ્તુ છે. વી સી મોનિટર ઇન અવર ડે ટુ ડે લાઈફ ઇન મેની ફોર્મ્સ. આપણે ઘણી જગ્યાએ અલગ અલગ જગ્યાએ મોનિટરને જોઈએ છીએ. એ ટ્રેડિશનલ નેમ ઓફ મોનિટર ઇઝ વિડીયુ. વિડીયુ એટલે વિઝ્યુઅલ ડિસ્પ્લે યુનિટ. જે ટ્રેડિશનલ નામ જે છે વિડીયુને એનું મોનિટર છે કે જે પહેલાં આવતા મોનિટર કહેતા એને તે દિવસથી મોનિટર જ અત્યારે મોનિટર ખરેખર એલસીડી આવી ગયા પણ એને મોનિટર જ કહેવાય છે. વિચ ઇઝ એન ઇલેક્ટ્રોનિક ડિસ્પ્લે ફોર કોમ્પ્યુટર. કોમ્પ્યુટર માટેનું ઇલેક્ટ્રોનિક ડિસ્પ્લે છે. In previous year, people used to have monitor only in the form of CRT. પહેલાના જમાનામાં CRT મોનિટર યુઝ થતા હતા. બટ નાવ એઝ ધેર આર મેની એડવાન્સ ઇન ઇલેક્ટ્રોનિક ટેકનોલોજી. પણ અત્યારે ઘણું બધું એડવાન્સ થઈ ગયું છે. તો મોનિટર કમ્પ્રાઇઝિસ ધ ડિસ્પ્લે ડિવાઇસીસ, સર્ક્યુટરી એન્ડ એન્ક્લોઝર્સ. અત્યારે ઘણું બધું આગળ વધી ગયું છે મોનિટર. ધ ડિસ્પ્લે ડિવાઇસ ઇન મોડર્ન મોનિટર આર એલસીડી, એલઈડી ઓર પ્લાઝમા ડિસ્પ્લે. અત્યારના જમાનામાં મોનિટર તરીકે આપણે એલસીડી, એલઈડી અને પ્લાઝમા ડિસ્પ્લેનો યુઝ કરીએ છીએ. ઓરિજિનલી કમ્પ્યુટર મોનિટર્સ વેર યુઝડ ફોર ડેટા પ્રોસેસિંગ while television receives were used for entertainment. કોમ્પ્યુટરના જે મોનિટર છે એ જે ડેટાની પ્રોસેસ થતી હોય એ આપણને જોવા માટે યુઝમાં આવે છે. અને જ્યારે ટેલિવિઝન મીન્સ કે ટીવી જે છે એ શું કરે તો કે ટેલિવિઝન જે ટીવીના જે સિગ્નલ આવતા હોય રિસીવ કરી અને આપણને બતાવશે એટલે એન્ટરટેનમેન્ટ માટે યુઝ થાય છે. ફ્રોમ ધ 1980 ઓનવર્ડ કોમ્પ્યુટર એન્ડ ધેર મોનિટર્સ હેવ બીન યુઝડ ફોર બોથ ડેટા પ્રોસેસિંગ એન્ડ એન્ટરટેનમેન્ટ. 1980થી જે કોમ્પ્યુટરના મોનિટર છે એ ડેટા પ્રોસેસિંગ માટે અને એન્ટરટેનમેન્ટ માટે બેય માટે યુઝમાં આવે છે. વાઇલ ટેલિવિઝન હેવ ઇમ્પ્લિમેન્ટેડ સમ કોમ્પ્યુટર ફંક્શનાલિટી. અને જ્યારે અત્યારે ટેલિવિઝનને આપણે એવી રીતના વિકસાવ્યું છે કે જેમાં કોમ્પ્યુટરની ફંક્શનાલિટી પણ આવે છે. યુ કેન કેટેગરાઇઝ મોનિટર ઇન ટુ ડિફરન્ટ વેઝ ફોલોડ. આપણે મોનિટરને બે અલગ અલગ કેટેગરીમાં વહેંચી શકીએ છીએ. પેલું છે CRT, કેથોડ રે ટ્યુબ. ધીસ આર ધ મોનિટર્સ વિચ આર રેરલી યુઝડ ટુડે. આવા મોનિટર જે અત્યારે વધારે બહુ ઓછા ઉપયોગમાં આવે છે. યુ કેન સે ધે આર યુઝડ મોસ્ટલી ઇન એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ. આવા જે મોનિટર છે વધારે પડતા અત્યારે સ્કૂલોમાં ને એવી જગ્યાએ જોવા મળે છે. ધે યુઝડ CRT, કેથોડ રે ટ્યુબ ઇન ઓર્ડર ટુ ડિસ્પ્લે ધ ડેટા. ડેટાને ડિસ્પ્લે કરવા માટે યુઝમાં આવે છે. The problem with CRT monitor is they occupy more place. So now flat panel display are used. આનો મેઇન પ્રોબ્લેમ એ છે કે વધારે જગ્યા રોકે છે અને બીજું જોઈએ તો વધારે પાવર ઉપાડે છે. ફ્લેટ પેનલ ડિસ્પ્લે FPD, these are the thin screen which use different technology to display the data. હવે આ એકદમ પાતળી સ્ક્રીન હોય છે અને અલગ અલગ ટેકનોલોજીનો યુઝ કરે છે ડેટાને ડિસ્પ્લે કરવા માટે. ધે આર ઓલ્સો રિફર્ડ એઝ ફ્લેટ સ્ક્રીન. અને ફ્લેટ સ્ક્રીન તરીકે પણ ઓળખવામાં આવે છે. ધે આર ફોર લાઇટર એન્ડ થિનર ધેન ટ્રેડિશનલ ટેલિવિઝન સેટ એન્ડ વિડીયો ડિસ્પ્લે ધેટ યુઝ કેથોડ રે ટ્યુબ. આ જે પહેલાંના મોનિટર આવતા CRT મોનિટર કે ટીવી આવતા એના કરતાં એકદમ પાતળા હોય છે. એન્ડ આર યુઝલી લેસ ધેન 10 સેન્ટીમીટર્સ થીક. 10 સેન્ટીમીટર જાડું હોય છે ફક્ત. ફ્લેટ પેનલ્સ આર મોસ્ટલી ઇન each electronic device today. For example, you can see flat screen in laptop, mobile phone, digital camera, cam recorders, pocket video cameras, etc. અત્યારે ઘણા બધા ઇલેક્ટ્રોનિક ડિવાઇસમાં ફ્લેટ પેનલ આવે છે અને આપણે ઘણા બધા એક્ઝામ્પલ આપ્યા છે. આની અંદર અત્યારે આપણે ફ્લેટ પેનલ જોઈએ છીએ. યુ માઇટ હેવ હર્ડ અબાઉટ મેની ફ્લેટ પેનલ ડિસ્પ્લે લાઇક LCD, LED, પ્લાઝમા, etc.
અને આપણે ઘણા બધા ફ્લેટ પેનલ ડિવાઇસ વિશે સાંભળીએ છીએ, એલસીડી, એલઈડી, પ્લાઝમા, એ બધા. ડિફરન્ટ ઇમેજ ટેકનિક હેવ બીન યુઝડ ફોર કોમ્પ્યુટર મોનિટર. ઘણી અલગ અલગ પ્રકારની ટેકનિક અત્યારે કોમ્પ્યુટર મોનિટર તરીકે ઉપયોગમાં આવે છે. અન્ટિલ ધ 21st સેન્ચુરી મોસ્ટ મોનિટર વેર સીઆરટી. 21મી સેન્ચુરીની અંદર બધા સીઆરટી મોનિટર હતા, બટ they have been phased out for LCD and LED monitor nowadays. પરંતુ અત્યારે વધારે પડતા LCD અને LED ઉપયોગમાં આવે છે. Now let's go through different type of monitor one by one. હવે આપણે one by one મોનિટરના પ્રકાર જોશું. CRT, cathode ray tube monitor. All of you are aware with TV tube, or if I say in ટેકનિકલ ટર્મ્સ વેક્યુમ ટ્યુબ. આપણે ટીવી ટ્યુબ બધાને ખ્યાલ જ છે, જો એને કહીએ તો એને વેક્યુમ ટ્યુબ કહેવાય. વેક્યુમ ટ્યુબ આર યુઝડ ઇન ટીવી સિન્સ ઇટ ઇન્વેન્ટેડ. જ્યારથી ટીવી શોધાણું ત્યારથી વેક્યુમ ટ્યુબ યુઝમાં આવે છે. સીઆરટી, કેથોડ રે ટ્યુબ ઇઝ નથિંગ બટ એ વેક્યુમ ટ્યુબ. સીઆરટી બીજું કાંઈ નવું નથી, એક વેક્યુમ ટ્યુબ જ છે. ઓલ ધ મોનિટર વિચ હેવ સીઆરટી ઓર યુ કેન સે વેક્યુમ ટ્યુબ આર કોલ્ડ સીઆરટી મોનિટર. બધા મોનિટર હોય એ સીઆરટી હોય છે, આપણે એને વેક્યુમ ટ્યુબ કહીએ છીએ, એટલે બધાને સીઆરટી મોનિટર કહેવાય છે. મોસ્ટ ડેસ્કટોપ કોમ્પ્યુટર ડિસ્પ્લે મેક યુઝ ઓફ સીઆરટી. મોટાભાગના જે ડેસ્કટોપ કોમ્પ્યુટર હોય છે સીઆરટીનો યુઝ કરતા. એન એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ મેઇનલી ઇન્સ્ટિટ્યૂટમાં યુઝ થાય છે. હાઉ ઇન કોર્પોરેટ ઓર ઓફિસ વર્ક મોસ્ટલી એલસીડી આર બીઇંગ યુઝડ એક્સેપ્ટ સમ સ્મોલ બિઝનેસ વિચ મેક યુઝ ઓફ સીઆરટી. અત્યારે મોટાભાગની જે કંપનીઓ છે એમ બધી એલસીડી યુઝ થાય છે. નાના કોઈ બિઝનેસ હોય તો એમાં સીઆરટી યુઝ થતું હશે. The CRT in a computer display is similar to the picture tube in a television receiver. CRT કેવું છે કોમ્પ્યુટર ડિસ્પ્લે માટે? તો જે પિક્ચર ટ્યુબ હોય છે ટીવીની અંદર એના જેવું જ હોય છે. જો ફોટા છે સીઆરટી મોનિટરના. Almost all TV in use today rely on a device known as the cathode ray tube or CRT to display their image. અત્યારે જે ટીવી જોવા મળે એ બધા સીઆરટીવાળા હોય છે એમ કીધું છે. એલસીડી એન્ડ પ્લાઝમા ડિસ્પ્લે આર સમટાઈમ્સ સીન બટ ધે આર સ્ટીલ રેર વેન કમ્પેર ટુ સીઆરટી. એલસીડી અને પ્લાઝમા ડિસ્પ્લે પણ જોવા મળે છે, પણ એ ટીવી જે સીઆરટી મોનિટર છે એના જેટલા નહીં. CRT has several main parts which are used to display picture on screen. આપણે સ્ક્રીન ઉપર પિક્ચર જોવા માટે સીઆરટીમાં ઘણા બધા અલગ અલગ પ્રકારના ડિવાઇસ યુઝ થાય છે. લેટ અસ ગો થ્રુ ડિફરન્ટ પાર્ટ ઓફ સીઆરટી વિચ આર યુઝડ ફોર સ્પેસિફિક પર્પસ. ઇમ્પોર્ટન્ટ પાર્ટ ઓફ સીઆરટી એસ. ઘણા બધાના અલગ અલગ પાર્ટ છે, આપણે પાર્ટ જોઈએ નીચે મુજબ છે. ક્યાં ક્યાં પાર્ટ આવે? ઇલેક્ટ્રો બીમ. સ્ક્રીન ઇઝ મેડ ઓફ મેની સ્મોલ ડોટ વિચ આર ટર્મ્ડ એઝ પિક્સલ. જે સ્ક્રીન હોય એ ઘણા નાના નાના પિક્સલની બનેલી હોય છે. મોર પિક્સલ યુ હેવ ધ હાઈ રિઝોલ્યુશન યુ કેન ગેટ. જેમ વધારે પિક્સલ હોય એમ આપણને રિઝોલ્યુશન સારું મળશે. પિક્સલ આર ફોર્મડ વિથ ધ હેલ્પ ઓફ ઇલેક્ટ્રોનિક બીમ. જે પિક્સેલ છે ઇલેક્ટ્રોનિક બીમથી બનેલા હોય છે. વિચ આર થ્રો એન્ડ જનરેટ બાય ઇલેક્ટ્રોન ગન. કે જે ઇલેક્ટ્રોન ગન દ્વારા જનરેટ કરવામાં આવે છે. ઇલેક્ટ્રોન ગન. ધીસ ઇઝ ધ મેઇન પાર્ટ ઓફ સીઆરટી. સીઆરટીનું મેઇન પાર્ટ છે વિચ ઇઝ યુઝ ટુ પ્રોડ્યુસ એ પિક્સલ. કે જે પિક્સલ પ્રોડ્યુસ કરવા માટે યુઝમાં આવે છે. ઓર યુ કેન સે ઇલેક્ટ્રોનિક બીમ. એને આપણે ઇલેક્ટ્રોનિક બીમ કહીએ છીએ. ઇલેક્ટ્રોન ગન કેન ઓલ્સો બી રિફર્ડ એઝ કેથોડ. ઇલેક્ટ્રોન ગન છે એને આપણે કેથોડ તરીકે પણ ઓળખીએ છીએ. એનોડ. એનોડ આર accelerating part. Electron gun are used to produce electronic beam, but anodes are used to push them ahead forcefully. હવે ઇલેક્ટ્રોગન શું કરે તો કે કોઈ પિક્સલ કે ઇલેક્ટ્રો બીમ જનરેટ કરશે પણ એને ફોર્સ આપી અને પુશ કરી અને પિક્સલ સુધી પહોંચાડવાનું કામ એનોડ કરે છે.
This is the reason they are called accelerating part of CRT. એટલા માટે accelerating part કહેવામાં આવે છે, એકચ્યુઅલી ધક્કો મારે છે. Which forcefully through electron beam on the screen, એને forcefully સ્ક્રીન સુધી ઇલેક્ટ્રોન બીમને પહોંચાડશે. Deflecting coils yoke electron gun create electronic beam. They are through accelerated with anode, but how the whole screen is converted by a single gun. હવે એક જ ગનથી આખું સ્ક્રીન કઈ રીતના બને છે એ વસ્તુ જોઈએ. My mean is how electronic beam are through from top to bottom and left to right in order to cover whole screen. હવે એક ગનમાંથી એક બીન નીકળું એ આખી સ્ક્રીનમાં કઈ રીતના ફરી વળશે, ટોપ ટુ બોટમ કે લેફ્ટ ટુ રાઇટ કઈ રીતના જશે. ડિફ્લેક્ટિંગ કોયલ્સ આર યુઝડ ટર્મ એઝ ડિફ્લેક્ટિંગ યોક્સ, એટલે કે ડિફ્લેક્ટિંગ યોકનો યુઝ કરે છે આના માટે. ડિફ્લેક્ટિંગ કોયલ્સ વર્ક એઝ મેગ્નેટિક ફિલ્ડ, આ એક મેગ્નેટિક ફિલ્ડનું કામ કરે છે. વિચ મેગ્નેટિક ઇલેક્ટ્રોનિક બીન્સ ટોપ બોટમ ઓર લેફ્ટ રાઇટ, કે જે આખું મેગ્નેટાઇઝ કરે છે, આખું જે બીન આવ્યું હોય ને એને આખું મેગ્નેટાઇઝ કરશે ને આખું ટોપ ટુ બોટમ લેફ્ટ ટુ રાઇટ ગોઠવી આપશે અથવા તો ડ્રો કરી આપશે. મેગ્નેટિક એટલે મેગ્નેટાઇઝ કરવું એટલે નાનીકડી ઇમેજ એને આખી મોટી કરી આપશે. ઇલેક્ટ્રોનિક બીમ્સ આર થ્રુ આફ્ટર મેગ્નેટાઇઝિંગ બાય deflecting coils so that they can take their particular position on the screen. ઇલેક્ટ્રોન બીમ હોય એને થ્રો થશે અને એ મેગ્નેટાઇઝ થઈ અને જે તે જગ્યાએ સ્ક્રીનમાં જે પોઝિશન હશે ત્યાં પોતાનું સ્થાન લેશે. They are two type of deflecting coils. બે પ્રકારની ડિફ્લેક્ટિંગ કોઇલ આવે છે, horizontal and vertical. Horizontal moves beam left to right as per direction similar. Its vertical position is adjusted through vertical deflecting coils. હવે હોરિઝોન્ટલ હોય લેફ્ટ ટુ રાઇટ લે અને વર્ટિકલ હોય ટોપ ટુ બોટમ, એટલે આ જે બે એના વર્ટિકલ ને હોરિઝોન્ટલ ડિફ્લેક્ટિંગ કોઇલ્સ હોય એના આધારે આપણે આખી સ્ક્રીનની રચના થાય છે. Phosphorus coated screen. High speed beam of electrons flies through the vacuums in the tube and hit the flat screen at the other end of the tube. હવે જે હાઈ સ્પીડ બીમ હોય એ ઇલેક્ટ્રોનિક્સ ફિલ્ડ્સ હોય એ વેક્યુમથી જઈને ટ્યુબની અંદર જશે અને હિટ ધ ફ્લેટ સ્ક્રીન, અને જે સ્ક્રીન હોય એને હિટ કરશે, મીન્સ કે એમાં ભટકાશે અને ટ્યુબના એક બીજા છેડે આવેલી સ્ક્રીન હોય એ. ધીસ સ્ક્રીન ઇઝ કોટેડ વિથ ફોસ્ફરસ ડોટ, અને આ જે આખી સ્ક્રીન હોય છે એ કેવી હોય છે, ફોસ્ફરસ ડોટથી કોટેડ કરવામાં આવી હોય છે. વિચ ગ્લોવ્સ વેન સ્ટ્રક બાય ધ બીમ, જ્યારે આની અંદર બીમ અથડાશે એટલે એ ગ્લો થશે, મીન્સ પ્રકાશિત થશે. Phosphorus coated screen is made up of thousands and lakhs of small teeny dots where electron guns are placed, which is termed as pixel. હવે આ જે સ્ક્રીન છે એ હજાર અથવા લાખો નાના નાના ડોટની બનેલી હશે અને જ્યાં ઇલેક્ટ્રોનિક ગન હોય એ શું કરે છે, આ પિક્સેલ હોય એને પ્રકાશિત કરે છે. This screen since as any of the beam is through on its surface, ઇલેક્ટ્રો બીમ હોય એને આના સરફેસ ઉપર પાસ કરવામાં આવે છે. As a result it creates and display colorful image on the screen. આને કારણે આપણે કલરફુલ ઇમેજ જોઈ શકીએ છીએ. Within phosphorus screen there are hundreds and thousands of small elements which are partitioned in a form of shadow mask. આ ફોસ્ફરસ સ્ક્રીનની અંદર ઘણા બધા નાના નાના એલિમેન્ટ કામ કરતા હોય છે ને શેડો માસ્ક કહેવામાં આવે છે. The visible part of CRT is actually a phosphorus coated screen. જો આપણને CRTની કોઈ પણ વસ્તુ જોતા હોઈએ તો એ ફોસ્ફરસ કોટેડ સ્ક્રીન છે. Where finally the beams are throw and display, કે જ્યાં આપણે બીમ હોય એ થ્રો કરવામાં આવે અને ડિસ્પ્લે કરવામાં આવે છે. Now as you are aware with different part of CRT, we have a look to the following picture. હવે આપણે આ જોયું પછી આપણે એક નીચેનું એક ચિત્ર જોઈએ. Let's understand each alphabet's name here. A cathode which is used to produce electron beam.
જે આની અંદર આપણે બતાવ્યું છે એ ક્યાં છે તો એ જે છે એ કેથોડ રે ટ્યુબ છે. બી એ શું છે ડિફ્લેક્ટિંગ કોયલ્સ. જો અત્યારે બી બતાવ્યું આખે કે ડિફ્લેક્ટિંગ કોયલ છે. ઇઝ યુઝડ ટુ મેગ્નેટાઇઝ ઓન યુ કેન સે મૂવ એલિમેન્ટ બીમ ટુ થ્રો એન પર્ટિક્યુલર પોઝિશન કે જેનાથી પર્ટિક્યુલર પોઝિશન ઉપર આપણે પિક્સેલને પાસ કરી શકીએ. એનોડ વિચ ઇઝ યુઝડ ટુ એસ્લેટર ઇલેક્ટ્રો બીમ અગેન્સ્ટ ઇટ્સ સરફેસ કે જેનો યુઝ કેના માટે થાય છે તો કે જે ઓલા બીમ હોય એને સરફેસ સુધી પહોંચાડવાનું કામ છે. ડી ફોસ્ફરસ કોટેડ સ્ક્રીન વિચ ઇઝ ધ એકચ્યુઅલ સ્ક્રીન વિચ સીન્સ એઝ ઇલેક્ટ્રો બીમ ઇઝ થ્રો ઓન ઇટ કે આ એક એવી ખરેખર સ્ક્રીન છે કે જ્યાં આખું ચિત્ર જોવા મળે છે. એફ ઇલેક્ટ્રો બીમ્સ વિચ આર યુઝ ટુ ડિસ્પ્લે ધ ડેટા. આ એક ઇલેક્ટ્રો બીમ છે જ્યાં આપણે જેનો યુઝ આપણે ડેટા જોવા માટે કરીએ છીએ. ઓલ્સો ટર્મ એઝ પિક્સેલ. એફ શેડો માસ્ક which has different section in 1000 to position electron beam which is through on surface. એફની અંદર બતાવેલા અલગ અલગ ઘણા બધા શેડો પાર્ટ છે કે જેનો યુઝ સ્ક્રીનમાં આપણે કોઈ પણ ચિત્ર જોવા માટે કરશે. Television and display technology changed constantly. For this reason, it is important to keep abstract of the latest development in display science. ટેલિવિઝન અને ડિસ્પ્લેમાં અત્યારે કોન્સ્ટન્ટલી ચેન્જીસ આવે છે. આને કારણે અત્યારે ઘણું બધું નવું ડેવલપમેન્ટ થયું છે. Until just a few years ago, CRT or cathode ray tube were the choice of television and monitor manufacturers everywhere. થોડા વર્ષો પહેલાં જ ફક્ત CRT યુઝમાં આવતું ટેલિવિઝન કે મોનિટર માટે. The vast majority of television sold today still rely on the CRT to convert television signal into a readable picture. અત્યારે જે જોઈએ છીએ આપણે ટેલિવિઝનની અંદર એ વધારે પડતા CRT જોવા મળે છે. Plasma and LCD television are certainly available, but the low cost and ease of manufacturing makes CRT the world standard for television set. પરંતુ પ્લાઝમા અને LCD અવેલેબલ છે પરંતુ અત્યારે જે મોનિટરની જે કોસ્ટ છે એ અત્યારે થોડીક ઓછી છે એના માટેનું થોડુંક ચલણ છે પણ અત્યારે ખરેખર જોઈએ તો અત્યારે LCD અને LEDનો યુગ આવી ગયો છે. However, as plasma and LCD screen get less expensive, the CRT is losing market share. હવે થોડુંક સસ્તું થતું જાય છે પ્લાઝમા અને LCD એટલા માટે CRT પોતાનું માર્કેટ અત્યારે ખોઈ નાખ્યું છે, ઓછું થઈ ગયું છે માર્કેટ. એનો યુઝ અત્યારે ઘણો બધો ઓછો થઈ ગયો છે.